હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું જે ફરસાણની દુકાને મળે છે એવી એકદમ ટેસ્ટી એવી ખાડવી બનાવવાના છે। એના માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે, એક જ વાટકી જેટલો લીધો છે। એ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અંદર, અને એક વાટકી જે આપણે જે માપ લીધું છે એ વાટકીનું જ આપણે દહીં ઉમેરવાનું છે અંદર। થોડાક આપણે હળદર આદુના ટુકડા લીધા છે અને 2 થી 3 લીલા મરચાં પણ એડ કરી દઈશું અંદર, અને થોડીક આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું। માપ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે, અને થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું। હવે આપણે મિક્સરને ક્રશ કરી દેવાનું છે આ બધુંને। આપણે આ રીતે ટેક્સચર રાખવાનું છે, એકદમ સ્મૂથ રાખવાનું છે, એટલે એકદમ સરસ એવી ખાડવી તમારી બનીને રેડી થઈ જશે। કારણ કે આપણે હમણાં થોડુંક આપણે પાણી ઉમેરવાનું છે, પાછું બધું મિક્સ કરી દઈશું। સાવ એકદમ પતલું એવું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં, બહુ પતલું પણ નહીં। આપણે પેન મૂકી દીધું છે, સૌથી મોટું છે, અને એની અંદર આપણે સૌથી નાની મૂકીશું, એની અંદર આવે એ પ્રમાણે તમારે મૂકવાની। અને એક ટીપું આપણે તેલ મૂકી દઈશું અંદર, અને પીછીથી આપણે એકદમ પ્રેસ કરી દઈશું અંદર। તવી એકદમ ગેસ તમારે ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ જ રાખવાની છે। હવે તમારે જેવી જાડી પાતળી જેવી પણ રાખવી હોય એવી રીતે તમે આમાં રાખી શકો છો। થોડીક આપણે એની પર કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું, અને હવે આપણે એને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું। એને પર ઢાંકી દેવાનું છે। 2 થી 3 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે એને કટ કરી લઈશું। ઠંડી પણ પડી ગઈ છે। આપણી ખાંડવી રેડી થઈ ગઈ છે। હવે આપણે એની પર વઘાર કરી દઈશું। આપણે રહી તલ અને લીલા મરચાંનો વઘાર કર્યો છે, અને લીમડાનો વઘાર કર્યો છે। હવે એની પર તાજા ટોપરાની છીણ પણ આપણે સ્પ્રિંકલ કરી દઈશું। તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે।